when does one turn towards spirituality? Spirituality no S, but to turn towards spirituality કેટલા એસમાંથી પાસ થવું પડે છે. ફર્સ્ટ ઇઝ સર્વાઇવલ. તમારા ઘણામાં તમારામાંથી ઘણા હજી સર્વાઇવલ માટે લડી રહ્યા છે ને, રોટી કપડા ઓર મકાન માટે. સો ફર્સ્ટ યોર some part of your life, now some part you have to decide how much you are fighting for survival, right? પછી ધીમે ધીમે સર્વાઇવલ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, then you fight for stability. સ્ટેબલ બી રહેવું જોઈએ ને. પાછું એક વર્ષમાં બધાને કેનેડા ફરવા લઈ જાય, બીજા વર્ષે કે માથેરાન બી આ વખતે પોસિબલ નથી, તો સ્ટેબિલિટી બી હોવી જોઈએ ને સર્વાઇવલ સાથે. સો ફર્સ્ટ એઝ સર્વાઇવલ માટે કેટલો પાર્ટ જાય જીવનનો, પછી સર્વાઇવલ પ્રોબ્લેમ સોલ્વ તો યુ સે પણ લાઈફમાં સ્ટેબિલિટી નથી, હજી અર્થ કામની સ્ટેબિલિટી નથી. દેન સમ પાર્ટ ઓફ યોર લાઈફ ગોઝ ઇન સ્ટેબિલિટી. ચલો સર્વાઇવલનો પ્રોબ્લેમ નથી, સ્ટેબિલિટીનો પ્રોબ્લેમ નથી. ધેન કમ્સ સક્સેસ. ખાધે પીધે સુખી છે ભાઈ, કે સક્સેસ નથી હજી, બસ આમ જેટલું જોઈએ છે એટલું મળી જાય છે, એટલું તો વ્યાજે મૂકે તો એ મળી જાય, એમાં કંઈ બહુ મોટી વાત નથી. તો થર્ડ તમારા મનમાં એક સક્સેસ આવશે, મેં શું વધારે કર્યું મારા બાપ કરતાં. ઇટ્સ નોટ રોંગ, બટ ઇફ ઇટ્સ હિન્ડરિંગ યોર સ્પિરિચ્યુઆલિટી દેન ઇટ ઇઝ અલ્ટ્રા રોંગ. સો થર્ડ ઇઝ સક્સેસ. હવે તમે સક્સેસ પાછળ જશો, એમ એ મળી ગયું તો બી સ્પિરિચ્યુઆલિટી તરફ નહીં વળે, સિગ્નિફિકન્સ તરફ વળશે કે બધા કરતાં મેં શું એક્સ્ટ્રા કર્યું, અમારા આખા કુટુંબમાં મેં શું એક્સ્ટ્રા કર્યું, અમારા ફ્રેન્ડ સર્કલમાં મેં શું એક્સ્ટ્રા કર્યું. સિગ્નિફિકન્સ. સો સર્વાઇવલ, સ્ટેબિલિટી, સક્સેસ, સિગ્નિફિકન્સ, આ બધું મળે. હવે તમે અદ્વિતીય બી થઈ ગયા, છતાં તમને અંતરમાં શાંતિ નહીં, સંતોષ નહીં, ફૂલફિલમેન્ટ નહીં, કન્ટેન્ટમેન્ટ નહીં, ત્યારે યુ વિલ ટર્ન ટુવર્ડ સ્પિરિચ્યુઆલિટી. હવે કેટલાનો આ આખી જર્ની 7 વર્ષની ઉંમરે થઈ જાય, અને કેટલાકને 70 વર્ષે પણ હજી બિચારા ભટકતા હોય. યુ વિલ રિપેન્ટ એન્ડ રિગ્રેટ અ લોટ, પણ એ ઇનવેલ્યુએબલ યર્સ યુ વેસ્ટેડ. સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસની વાત કરું, બટ ધર્મ કંઈ તમને શરીરની વિરોધ જવાનું, શરીરને નુકસાન પહોંચાડવું, શરીરને કષ્ટ આપવું એમ નથી કહેતો. તમે એના શત્રુ કેવી રીતે બની શકો, તમારે એની સંભાળ રાખવી જ જોઈએ, પણ એક વાહન તરીકે. એમાં ચડતા બી આવડવું જોઈએ અને ઉતરતા બી આવડવું જોઈએ. સો શરીર, પછી મન. હવે આ મન બહુ વિચિત્ર છે. ફ્રોઈડ જેવા સાયકોલોજિસ્ટે બી સમજાવ્યું કે ઇટ ઇઝ મલ્ટી સાયકિક. જોકે આ વર્ડ ભલે ઇંગ્લિશમાં નવો હોય, પણ આ વાત તો 2600 વર્ષ પહેલાં ભગવાન મહાવીરે એક શબ્દમાં બહુચિત્તવાન એ શબ્દ વાપર્યો કે તમને એમ લાગે છે કે તમારી પાસે એક મન છે, તમારું મન છે ને અરીસાની જેમ નીચે પડીને તૂટી ગયું છે અને નાના નાના ટુકડા થયા છે. અને નાના નાના ટુકડા જેટલા તમારા મનના પાર્ટ્સ છે. 8:30 સુધી સત્સંગ ગમે ને તો 9 વાગે તમને થાય હવે ક્યારે પતશે, ને 8:30 તમારા આંખમાં આંસુ હોય, શું વાત ચાલે છે, આ જ મને જોઈતું હતું ને આજે મને આ જ મળી રહ્યું છે. મન તમારું મલ્ટી સાયકિક છે, બહુચિત્તવાન છે. તમને આજે એ જ ગુરુ માટે પ્રેમ થશે, કાલે એના માટે જ વિરોધ જાગશે, પરમ દિવસે એના માટે જ પશ્ચાતાપ થશે. બહુ વિયર્ડ છે તમારું મન, અત્યંત કોમ્પ્લેક્સ છે. ભવના સંસ્કારો એટલા પડ્યા છે અને તું બિલકુલ સાવધાનીવાળું જીવન જીવતો નથી, એટલે મૂડ્સ તરીકે જુદું આવે. યુ યોરસેલ્ફ ડોન્ટ નો વાય ધીસ ઇઝ હેપનિંગ. ઇટ ઇઝ વેરી કોમ્પ્લેક્સ. એન્ડ સી, એનું કારણ એ છે કે બિકોઝ ઓફ ધીસ મલ્ટી સાયકિકનેસના કારણે જુદા ફેસીસ હોય છે, બિકોઝ મૂડ જ જુદા થઈ જાય છે. એટલે વર્લ્ડ આગળ તમારો એક અલગ ફેસ મજામાં છે. વેન યુ આર વિથ યોર ફેમિલી યુ આર ડિફરન્ટ, when you are only with your spouse you are different, and when you are alone you are different. આમ આવી 1000 કેટેગરીઝ હું પાડી શકું. યુ આર ડિફરન્ટ હિયર, યુ આર ડિફરન્ટ હિયર, યુ આર ડિફરન્ટ યોર બોસ, યુ આર ડિફરન્ટ. આ બધે જ અલગ અલગ ફેઝ. ઓટોમેટિક ગાડીની જેમ તમારે ગિયર બી પાડવા ના પડે, આમ થઈ જ જાય કે અહીંયા યુ આર સો સ્વીટ, ઘરે જઈને યુ આર સો રૂડ. હા, ખાલી લિવિંગ રૂમમાં યુ આર ડિફરન્ટ, બેડરૂમમાં યુ આર ડિફરન્ટ, એન્ડ વેન યુ આર અલોન યુ આર ટોટલી ડિફરન્ટ. And you say you are a human being, વાપરો તમે. You are you have to use plural for yourself. બહુચિત્તવાન. You are a mad person.
તને ઘડીકમાં અને ઘડીકમાં તને આહારમાં સુખ લાગે ને ઘડીકમાં તને આત્મામાં સુખ લાગે, તો તારું ભેજું જ ન, તારું મન બહુ વિચિત્ર છે. આ મનનો, આ એનિમલ્સ કાન્ટ ડુ એનીથિંગ અબાઉટ ધીસ, યુ કેન. એટલે તને મનુષ્ય કીધું અને તું મનુષ્યપણું દેવના અનુગ્રહથી પ્રાપ્ત. આપણા માટે તો દેવ એટલે કૃપાદેવ, બીજું કાંઈ નહીં. કૃપાદેવના અનુગ્રહથી તું મનુષ્ય મળ્યો છે. એટલે તારું આ બહુ ચિત્તવાન નાશ કરતાં કરતાં માત્ર એક ચિત્ત, માત્ર એક પરમાત્મ લગ્ન સુધી આ યાત્રા તારે કરવાની છે. ધ પ્રોબ્લેમ ઇઝ, જ્યારે જ્યારે કોઈ બી વિષય, કશાય, કોઈ બી વિચાર, વાસના જાગે, હાર્ડલી યુ ફૂલફિલ ઇટ. તમે જ વિચારો, તમને કેટલી ચીજો સૂઝે, કાં તો શરીરની કેપેસિટી નહીં, કાં તો ઇન્દ્રિયની કેપેસિટી નહીં, કાં તો પૈસાની કેપેસિટી નહીં. કેટલી ઈચ્છાઓમાંથી કેટલી તમે પૂરી કરી દીધી હશે? આટલી બધી 100 ઈચ્છા હતા, એમાંથી કેટલી પોષી તમે? તો કે ટાઈમ, મની, શરીર, ઇન્દ્રિય, સરકમસ્ટન્સ, આની દ્રષ્ટિએ તમે 5 કે 10 પોષી હશે. તો આ 90નું શું? તો કે એ પોસાઈ નથી, એને શુદ્ધ બી કરી નથી. એટલે એવરીથિંગ ઇઝ સપ્રેસ્ડ. સપ્રેસ્ડનો સિમ્પલ મિનિંગ કલેક્ટેડ ઇન યોર સબકોન્શિયસ માઇન્ડ. આવું ભવનું. ચલો, આ ભાવમાં તો સમજણ મળી, બીજા અનાર્ય ભાવમાં તો કંઈ મળી નથી, બધી જ પડી છે તમારે. અને ગમે ત્યારે ધક્કો મારે. સમજો આજે હું કહું, જય, હું કહું તને કે બસ અહીંયાથી પૂરું થાય ને એટલે તારે ત્યાં નાસ્તો કરવા આવે છે. ખુશ થવાની જરૂર નથી, એક્ઝામ્પલ છે. તો તું તો અહીંયા ઠંડો બેઠો રહેશે, ફોન બોન કરી દેશે કે અહીંયાથી ઇડલી ચટણી મંગાવી દો, આ તે વગેરે. પણ તારી વાઈફને બહુ ધમાલ હશે, દેખાતી નથી. એ ભાગશે અહીંયાથી, નો ભાઈ, ઘર ક્લીન કરવા માટે. કે ઇડલી ચટણી ને એ બધું તો પીસી શકાશે, પણ પેલા બધા લોચા લબાચાઓ છે તેનું શું? એટલે ધબાધબ બધું આ કબાટમાં, પેલું સ્ટોર રૂમમાં, આ તે. સો યુ થ્રુ ઇટ. પછી બાપાજી આવ્યા એટલે તમે આજની ઘડી તે રળી આમની ગાયો. પછી તમે ઇડલી સંભાર પીરસ્યા, પછી તમે થોડીક આ બેઠા, આ કર્યું તે કર્યું, બધું પતાવ્યું. તમે ભૂલી જ ગયા તમે બધા લબાચા આમ તેમ નાખ્યા હતા. અને નેક્સ્ટ ટાઈમ દરવાજો ખોલો, ધબાધબ બધા લબાચ. એક્ઝેક્ટલી ધીસ ઇઝ હેપનિંગ. તમે વૃત્તિને શુદ્ધ કરતા નથી, દબાઈ રહી છે. અને સડનલી ઇન ધ મિડલ ઓફ ભક્તિ તમને કોઈ ખરાબ વિચાર આવી જાય, ધક્કો લાગી જાય, કોઈ વિષયનો, કોઈ કશાયનો. સપ્રેસ્ડ એન્ડ કલેક્ટેડ એવરીથિંગ. સી, yesterday I was talking in Bangalore, તો મેં કીધું કે એક મુરલી અને એક ઢોલક વચ્ચે સંવાદ થયો. મુરલી, યુ અન્ડરસ્ટેન્ડ? વાંસલી, ફ્લૂટ, કાણાવાળી. સો પેલું ઢોલકે મુરલીને કીધું કે તું આટલી કૃષ્ણની નિકટ કેવી રીતે પહોંચી, જ્યાં રૂકમિણી બી પહોંચી નથી ને રાધા બી પહોંચી નથી. મારો અવાજ જો ઢોલકે આમ ધામ કરે તો બધા નાચવા લાગી જાય. પેલી મુરલીએ જવાબ આપ્યો કે હું તો બહુ શુદ્ર વસ્તુ છું, બેમ્બુમાંથી બનેલું છે, કાંઈ નથી મારા, હું કંઈ સોના ચાંદીની છું નહીં. પણ મને મારામાં કાના બી બહુ છે. મેં બધા કૃષ્ણ આગળ ખુલ્લા કરી દીધા, મારી વીકનેસ, મારું અંતકરણ, બધું. ને કૃષ્ણએ શું કર્યું ખબર? એ બધા કાના ઉપર આંગળીઓ નાખી દીધી, ઢાંકી દીધા, અને એમાંથી મ્યુઝિક નીકળ્યું. સો આપણે વાત ચાલતી હતી શરીરનો ફાઇન, માઇન્ડ, અને મન આટલું બધું કોમ્પ્લેક્સ ચીજ છે. સો મન પછી આવે છે હજી તો બુદ્ધિનો વિકાસ. બિકોઝ તમને એમ લાગે છે કે આ મન તમારી મોકાન, તમારું બધું બુરું કરે છે. એકચ્યુઅલી ધ કલ્પ્રિટ ઇઝ બુદ્ધિ. બુદ્ધિમાં છે ને 2 કેપેસિટી છે, એડજસ્ટિંગ કેપેસિટી અને પ્રોબ્લેમ સોલ્વિંગ કેપેસિટી. 2 કેપેસિટી બુદ્ધિમાં છે. યુ નો, અલાસ્કામાં જે છેલ્લામાં છેલ્લું ઘર છે, યુ નો, ટુવર્ડ્સ ધ નોર્થ પોલ ઇફ યુ ગો, અને ધ છેલ્લું ઘર, એના પછી કોઈ ઘર જ નથી નોર્થ પોલ સુધી. છેલ્લું ઘર કોનું છે ખબર? કોઈ પટેલિયાનું છે, કોઈ અમેરિકન નહીં. ચરોતર વાળો, હા, ચરોતર એટલે નડિયાદ ખેડાવાળો કોઈ ચરોતરનો વસો ને એમાંથી નીકળેલું ત્યાં. કારણ કે પટેલમાં એડજસ્ટિંગ કેપેસિટી હાઈએસ્ટ હોય. ત્યાં કંઈ ખાવાનું મળે નહીં, કોઈ માણસ મળે નહીં, ઠંડી ઠંડી 6 મહિના આ લાઇટ ને 6 મહિના ટોટલ ડાર્કનેસ. અને એનામાં એડજસ્ટિંગ કેપેસિટી તમારી બુદ્ધિમાં પણ તમે જેટલી એડજસ્ટ કરી શક્યા છો ને એ બિકોઝ ઓફ યોર બુદ્ધિ. એટલે બુદ્ધિ વગરનો કોણ? જે પીએચડી ન હોય તે બુદ્ધિ વગરનો એમ નથી વ્યાખ્યા. જે એડજસ્ટમેન્ટ ઓછામાં ઓછી કરી શકે એ બુદ્ધુ, જે એડજસ્ટમેન્ટ વધારે કરી શકે બુદ્ધિમાન. જો તમે એડજસ્ટ કરી શકો વેધરથી, તમારી સ્પાઉસથી, તમારી ધંધાની સ્થિતિથી, તમારા આની સ્થિતિથી, જેટલું તમે એડજસ્ટ કરી શકો એટલી તમારી બુદ્ધિ શાર્પ છે.
બોલો હવે ભલ ભલા બુદ્ધિશાળીઓ મૂર્ખમાં સિદ્ધ થશે આ વ્યાખ્યાથી. એક 3 માણસ સાથે તું એડજસ્ટ ન કરી તો કેવો બુદ્ધુ હશે તું. બુદ્ધિમાં એક છે એડજસ્ટિંગ કેપેસિટી. બહુ સત્સંગ કરો, બુદ્ધિમાં સેટ કરો, તમારી એડજસ્ટિંગ કેપેસિટી વધી જશે. એવરીથિંગ વિલ બી ફાઇન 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 ફાઇન. અને બીજી કેપેસિટી છે પ્રોબ્લેમ સોલ્વિંગ. કોઈ બી ચેન્જ ઓફ સિચ્યુએશન આવે ને તો બેનો હાય હાય જલ્દી બોલી તો તમારી બુદ્ધિ બહુ ઓછી છે. એટલે જ સ્ત્રીનો મોક્ષ ન થાય એવું દિગંબરો કહે છે કે મેં હાય હાય શું. હા, પ્રોબ્લેમ સોલ્વિંગ માટે તમારી બુદ્ધિ સતેજ બનાવો કે આ સ્થિતિમાં મારે શું બેસ્ટ કરી શકાય, કરવું જોઈએ, એન્ડ ડુ ઇટ. સો ઇટ ઇઝ સમથિંગ લાઈક ધીસ કે પેલો લોયર હોય અને લોયર ઇઝ ફાઇટિંગ ધ કેસ, રાઈટ, અને એ બધાને દેખાય, પણ લોયરને જે ઇન્ફોર્મેશન સપ્લાય કરવાની હોય એ બધું એનો અસિસ્ટન્ટ આપે. આ અસિસ્ટન્ટ એટલે બુદ્ધિ અને લોયર એટલે મન. તમે હંમેશા એમ બસો મારું મન બહુ ભટકે છે, મારું મન બહુ અશાંત છે, મારું મન બહુ મલિન છે, પણ એને ઇન્ફોર્મેશન જ કોણ આપે છે? બુદ્ધિ. તો બુદ્ધિ છુપી રહે અને બુદ્ધિ ઇઝ ધ કોઝ ઓફ એવરીથિંગ. ઓલ યોર ડિસિઝન્સ, ઓલ યોર રોંગ ડિસિઝન્સ વિચ યુ સે યોર માઇન્ડ હેઝ ટેકન ઇઝ બીકોઝ ઓફ ધ ફીડિંગ ઓફ યોર બુદ્ધિ ઓર રાધર કુબુદ્ધિ. વેન આઈ એમ સેઇંગ રોંગ, કુબુદ્ધિ. તો બધું સાફ કોને કરવાનું? કામ કોના ઉપર કરવાનું બેન? બુદ્ધિ ઉપર. અને એટલે જ સત્સંગ કરીએ છીએ, મન માટે નહીં, બુદ્ધિ માટે. બુદ્ધિનું ફીડિંગ જ એવું થાય કે ધીસ પરફેક્ટલી ઓકે, ધીસ ઇઝ ફાઇન, આમ જ સર્જિત હશે, આઈ એમ ઇન ડિઝાઇનર્સ વર્લ્ડ, મને શું તકલીફ છે? બુદ્ધિ આમ કહેશે ને તો મન તમારું શાંત જ રહેશે. પણ આખો દિવસ ફાઇટ કરતું મન દેખાય છે એટલે તમે દર વખતે મન ઉપર જ બધી વાત કરશો. મારું મન સ્થિર રહેતું નથી, મારું મન બહુ ભટકે છે. પણ ભટકે છે કેમ? કારણ કે બુદ્ધિએ કીધું કે ભગવાન તો ઠીક, પૈસો મહત્વનો છે એમ બુદ્ધિએ કીધું, એટલે પછી મન ભાગે છે પૈસા પાછળ. હા, તમે કહેશો મારું મન કેવું હરામી છે, આ છોડીને આ કરે, પણ એનું ઇમ્પોર્ટન્સની આખું ફીડિંગ કોને કર્યું? સો યુ આર સેઇંગ કે મન સ્થિર કરો, મન નહીં થાય સ્થિર, બુદ્ધિનું ફીડિંગ પરફેક્ટ થવું જોઈએ. યુ અન્ડરસ્ટેન્ડ કે એકચ્યુઅલી હવે મનનો શબ્દ જ તમે બહુ વાપરો નહીં, હવે બુદ્ધિ ઉપર જ કામ કરો. અને આ સત્સંગ ટોટલી બુદ્ધિ માટે છે, ધ્યાન મન માટે છે. તો એક તો શરીર, પછી મન, પછી બુદ્ધિ, એન્ડ ધેન કમ્સ આત્મા. એટલું બધું પોલ્યુશન છે, સ્પિરિચ્યુઅલ પોલ્યુશન જેને કહેવાય. કામ ક્રોધાદી ભાવો, કામ ક્રોધાદીના સંસ્કારો, કામ ક્રોધાદીના નિમિત્તો, ધેટ ઇઝ કોલ્ડ સ્પિરિચ્યુઅલ પોલ્યુશન. એ પોલ્યુશન વચ્ચે તમારે શ્વાસ લેતા આવડવું જોઈએ, એટલે બનાવ્યું છે ધર્મ. સી કોઈ કાપડ નીકળે ફેક્ટરીમાંથી ત્યારે એકદમ સમજો સફેદ, સમજો કફણી માટેનું હોય, એકદમ ક્લીન હોય, પછી ધીમે ધીમે એના ઉપર થોડા થોડા ડાઘ પડે. એવી રીતે વી સ્ટાર્ટેડ સો ફ્રેશ. તમે કોઈ બી કિડને જુઓ, બહુ દેખાવડો હોય કે ના હોય, સમજો કોઈ કચ્છી કિડ હોય, પણ તમને એ ક્યુટ જ લાગશે બિકોઝ ઓફ ધ ઇનેસન્સ. પછી મા બાપ કે આમ બોલવાનું, આમથી કેમ નહીં કરી દીધું, આમ નહીં, આ ડાઘ પડવાનું સ્ટાર્ટ થાય. અને હવે થોડા ટાઈમમાં યુ વિલ નોટ સી, એને જોઈને તમને કોઈ ખુશી નહીં થાય. એટલો બધો અહંકાર તમે ભરા. બે છોકરાઓ ઝઘડે ને, તમારો છોકરો અને તમારા બાજુવાળાનો છોકરો, આમ ચીસો પાડીને લડતા હોય ને, હેન્ડ ફાઇટ કરતા હોય, ઇન હાફ એન આવર એ લોકો બે રમશે. પણ એ લોકોના કારણે જો મા બાપ ઝઘડ્યા ને તો એ આખું જીવન બોલશે ને એકબીજા સાથે. આ મલિનતા અને આ શુદ્ધતાનું ફરક. ઝઘડશે તો એ લોકો બી, પણ ઇન હાફ એન આવર એ લોકો બે જ રમતા તમે જોશો. તમે લોકો ના પડો ને તો સારું, સેલ્ફ મેડ બનવા દો. એ લોકો બહુ ડાઘ નહીં પડે એ લોકો. તમે લોકો એનામાં અહંકાર, મહત્વકાંક્ષા, કોમ્પિટિશન નહીં નાખો. આના જેવો નહીં કરો. બધા વિવેકાનંદ બનશે ને તો વિવેકાનંદનું સ્ટેચ્યુ રાખવાનો મતલબ નહીં થાય. Let them be as they are. Let plum be plum and apple be apple. Don't tell the apple કે plum જેવો બન, કેરી જેવો બન. બહુ મજા આવશે. એ લોકો ખીલે ને એમાં મજા છે. એક કોઈક નવો વિવેકાનંદ જેવો ઊભો થવો જોઈએ. પછી એવરી યુગે વિવેકાનંદ જાગે ને તો વિવેકાનંદ શબ્દમાં જ મજા નહીં આવે. મહાવીર એક જ હોવો જોઈએ, વિવેકાનંદ એક જ હોવો જોઈએ. સો આ સ્પિરિચ્યુઅલ પોલ્યુશનમાં તમારે કામ કરવાનું છે. એના માટે તમારે આખો સત્સંગ ને કપડામાં એમ્બ્રોઇડરી કરે ને, કપડામાં એમ્બ્રોઇડરી હોય તો કોઈ એમ ને કે આ કપડું છે ને આ એમ્બ્રોઇડરી છે, એ કપડું જ ગણાય. એમ જીવનમાં વણાઈ જવું જોઈએ. તમારા વિચારોમાં, તમારા ડિસિઝન મેકિંગમાં આ
જ્ઞાનીના વચનામૃતનું એ આવવું જોઈએ.